મસ્ત અને મસ્ત હશો અને તમારી લાઈફને એકદમ સરસ રીતે એન્જોય કરતા હશો. હું પણ મારી લાઈફને એકદમ સરસ રીતે એન્જોય કરું છું અને નવરાત્રી છે ને એટલે આમ બહુ વધારે પડતું જ એન્જોય કરું છું. રોજે રોજ નવા નવા ચણિયા ચોલી પહેરું છું, તૈયાર થાઉં છું, આમ તેમ સેલ્ફીસ લઉં છું, ત્યાં ગરબા રમું છું, ઘરે આવીને મસ્ત નાસ્તો કરું છું, યા તો બહાર જ નાસ્તો કરી લઉં. એક દિવસ પાણીપુરી ખાધી હતી, એક દિવસ સેન્ડવિચ ખાધી, આવી રીતે રોજ કંઈક ને કંઈક મન થાય ને ક્રેવિંગ્સ થાય એ પ્રમાણે કંઈક ને કંઈક ખાઉં. વચ્ચે હમણાં બદામ શેક પીધો હતો ને ચાય તો હું પીતી નથી, મને ચા લિટરલી જરાય ન ભાવે. એકચ્યુઅલી મેં ટેસ્ટ જ નથી કરી, મારા મનમાં એવું છે કે ના ચાય ન ભાવે, ચાય ન પીવાય, પણ ઘણા બધા ચાય લવર્સ હશે આમાંથી એટલે હું આવું કંઈ ન કહી શકું. સો સોરી ફોર દેટ. અને બસ તો હવે તમને બધાને ખબર છે કે નવરાત્રી શરૂ થઈ ગઈ છે અને રોજે રોજ આપણે બધા મસ્ત ઝૂમવા જાય છીએ ગરબા રમવા માટે, દાંડિયા રમવા માટે. અને હવે તો દુર્ગા પૂજા પણ શરૂ થઈ ગઈ છે, ચાર દિવસ હોય, 7, 8, 9, 10, 4 તો બસ આજે બીજો દિવસ છે દુર્ગા પૂજાનો. કાલનું તો તમે જોયું જ, તો બસ આજે અમે જઈએ છીએ હમણાં. અને ત્યાં આજે અંજલિ ભાભી આવવાના છે, તારક મહેતામાં જે અંજલિ મહેતા છે ને તારક મહેતાના વાઇફ અંજલિ મહેતા એ ત્યાં આવવાના છે. તો હું બહુ જ એક્સાઇટેડ છું એમને જોવા માટે, કારણ કે એ રિયલમાં કેવા લાગે છે, શું વાતું કરે છે, બોલશે, કેવું બોલશે, આ બધું જોવા માટે ઘણા બધા આમ ડાઉટ્સ છે કે કેવું હશે કેવું હશે, એને જોઈએ ત્યારે ખબર પડે. તો બસ સિમ્પલી આમ ને આમ જાઉં છું, કારણ કે આ ઓમ બી ટાઈમ બહુ લેટ છે, 7 વાગે ચાલુ થવાનું હતું, તો બસ અત્યારે ઓમ બી 7:15 થાય છે તો અમે બસ નીકળીએ છીએ. તો આજે તો ત્યાં સિમ્પલ પૂજા જ છે, પણ અમે લોકો અંજલિ મહેતાને ખાસ જોવા માટે જઈએ છીએ. એમનું રિયલ નામ તો નેહા મહેતા છે. ને તો હાલો ફટાફટ જાઉં અને પછી તમને મળું ઘરે આવીને. A few moments later. Thank you.
eternity later. ઓકે તો બસ અમે ઘરે આવ્યા. થોડીક વાર થઈને મેં બસ અંબાળ એકદમ બાંધી નાખ્યા સરસ, કારણ કે બહુ ગરમી થતી હતી ત્યાં બી, આમ બહુ ગળદી હતી તો બહુ જ ગરમી થતી હતી. અને બસ ઘરે આવ્યા અને ઉપર ચડી એટલી જ વાર થઈ તો ત્યાં લિટરલી અંજલિ ભાભીને જોઈને એટલા મસ્ત લાગતા હતા રિયલમાં. આમ આપણે એમ ટીવી કરતા બી રિયલમાં બહુ મસ્ત લાગતા હતા. મેકઅપ ને બધું કર્યું હતું અને આમ બી એ લોકો આમ આપણા જેવા જ લાગે એમ નહીં કે એના આમ અભિમાનો ઇગોઇસ્ટ પર્સન હોય, નો જરાય નહીં. આમ એમનાથી વાત કરવી હોય ને એકદમ ઇઝીલી કે કેમ છો અંજલિ ભાભી આમ તેમ. તો અને પાછા ગુજરાતી જ છે, મહેતા છે એટલે, પણ એ બોલ્યા તો ત્યાં બેંગોલી. મને તો લિટરલી કાંઈ સમજમાં ના આવ્યું બેંગોલીમાં એ શું બોલ્યા, પણ બધા લોકો એ બોલ્યા ત્યારે કંઈ રાડારાડી કરી, બહુ મજા આવી જોવાની. રિયલમાં તો એ બહુ વધારે જ સારા લાગે છે ને બહુ મજા આવી મને. અને ત્યાં જે પૂજા ને હતી ત્યાં ધૂપ ને જે ધુમાડો ને કર્યો તો એનાથી જે કાંઈ શૂટ ને ફૂટેજ આવ્યું છે. અમે લોકો એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલું સારું હશે, કારણ કે કાલે જે હતું ને એના કરતાં પણ આજે બહુ વધારે સારું હતું. કારણ કે એક તો અંજલિ મહેતા આવી ગયા, આમ વધારે જ નીખરી ગઈ દુર્ગા પૂજા. અને પછી બધી આરતી ને થઈ અને અંજલિ મહેતા સાથે અહીંયા ભુજના જે નગરપાલિકાના મેન છે એ ઘનશ્યામ ઠક્કર આવ્યા હતા, નીમાબેન આચાર્ય, અહીંયાના જે છે બધા વિધાનસભાના અધ્યક્ષ ને આ બધા, તો એ બધા લોકો આવ્યા હતા. તો બધાને મળીને બહુ મજા આવી અને બસ અમે લોકો ઘરે આવ્યા. અત્યારે વાગે છે 9:15, તો અહીંયા સુધી જોવા માટે થેન્ક યુ સો મચ ગાઈઝ. કારણ કે મારું જમવાનું બાકી છે ને મમ્મી નીચેથી રાડો કરે છે કે જલ્દી હાલ જલ્દી હાલ, તો બસ હું જમી લઉં. તો અહીંયા સુધી જોવા માટે થેન્ક યુ સો મચ ગાઈઝ અને મળીએ ફરી કાલે નવા વિડીયો સાથે. બાય.